પાલિકા તેમજ બહુડાની ટીમ દ્વારા આજ રોજ મોહમ્મદપુરા સર્કલ થી જંબુસર બાયપાસ સુધી સર્વેની કામગીરી હાથ ધરેલ છે, જેમાં ટ્રાફિકને અડચણરૂપ દબાણો વેપારીઓ દ્વારા જે શેડ કાઢી નાખવામાં આવેલ છે, રસ્તામાં લારી ગલ્લાએ હટાવવાની કામગીરી પણ હાથ ઉપર ધરેલ છે। વેપારીઓએ જે શેડ બાર બનાવેલ છે એમને 2 દિવસનો ટાઈમ આપેલ છે શેડ હટાવવા માટે। ત્યાર પછી બહુડા અને નગરપાલિકાની ટીમ સંયુક્ત રીતે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવનાર છે। સાથે સાથે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભરૂચ નગરપાલિકામાં સ્વચ્છતા જળવાય અને જે પ્રતિબંધિત જબલા છે એનો ઉપયોગ બંધ થાય એ માટે નગરપાલિકાએ જુદી જુદી ટીમો બનાવી અને કાર્યવાહી હાથ ધરેલ છે। આ બધા લારી ગલ્લા વાળાનો સામાન હટાવે છે તે આર્થિક રીતે નુકસાન થાય છે, કઈ ગરીબોને હેરાનગતિ થાય છે। હવે તમે અમારે એવી માંગ છે નગરપાલિકાથી કે અમને જગા ફાળવી આપે તો અમે લોકોને રોજી રોટી મળી શકે, અને અમને બી સારું નથી લાગતું કે ઘડી ઘડી નગરપાલિકા બધાને હટાવે, એવી અમારી માંગ છે।